हेलो फ्रेंड्स, आज આપણે ગોરૈયાવીર મહારાજની સુખડીની પ્રસાદી બનાવીશું। એના માટે અહીંયા આપણે 3 વાટકી જેટલો ભાખરીનો લોટ લઈશું। હવે એમાં 2 ટેબલસ્પૂન જેટલું આપણે ઘી એડ કરીને લોટને શેકી લઈશું। ગેસ ઓન કરી દીધો છે। હવે આપણે લોટને શેકી લઈશું બધું મિક્સ કરીને। તો આપણો લોટ હવે શેકાઈને રેડી થઈ ગયો છે। હવે આપણે જે લોટ શેક્યો તો એક વાસણમાં એને કાઢી લઈશું। હવે આપણે સુખડી માટેનું 2 વાટકી જેટલું ઘી લઈશું। અહીંયા આપણે ટોટલ 2 વાટકી જેટલું ઘી લીધું છે। હવે આપણે ગેસ ઓન કરી દીધો છે। હવે ઘીની અંદર અમે અહીંયા 2 વાટકી જેટલો ગોળ લીધો છે એ એડ કરીશું। પછી ઘી અને ગોળ આ રીતે મિક્સ કરી લઈશું। તો આપણો ગોળ હવે ઓગળવા લાગ્યો છે। તો આપણો ગોળ હવે ઓગળી ગયો છે। એમાં આપણે જે લોટ શેકીને રાખ્યો હતો એ આપણે એડ કરી દઈશું। પછી આ રીતે બધું મિક્સ કરી લઈશું। તો આપણે સુખડી પ્રોપર રેડી થઈ ગઈ છે। હવે એને આપણે થાળીમાં ઠાળી લઈશું। આ રીતે એને સ્પ્રેડ કરી લઈશું આખી થાળીમાં। પછી વાડકીની મદદથી આ રીતે સ્પ્રેડ કરી દઈશું એટલે પ્રોપર આપણે લુક સુખડીનું મસ્ત રેડી થઈ જશે। તો આપણી ગોરૈયાવીર મહારાજની પ્રસાદીની સુખડી રેડી થઈ ગઈ છે। હવે આ સુખડી ઠંડી પડે એટલે એને આપણે પીસીસ પાડી લઈશું। તો આપણી સુખડી ઠંડી થઈ ગઈ છે અને આ રીતે સ્ક્વેરમાં આપણે પીસીસ પાડી લઈશું। પછી આ રીતે સ્ક્વેર શેપમાં આપણી સુખડી રેડી થઈ ગઈ છે। હવે એને આપણે સર્વ કરીશું। તો આપણા પીસીસ રેડી થઈ ગયા છે। તો આપણી એકદમ મસ્ત સુખડી રેડી સરસ થઈ ગઈ છે। તો તમે પણ આ રીતથી બનાવજો અને તમને અમારી રેસીપી કેવી લાગી તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો। અમારા ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ।